सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करल्लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवत्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं नमोऽस्तु ते व्यास विशाल बुद्धे पुल्लारविन्दायतपत्रनेत्र येन त्वया भारत तैलपूर्णः प्रज्वालितो ज्ञानमयः प्रदीपः प्रपन्न पारिजाताय त्रैकपाणये ज्ञानमुद्राय कृष्णाय गीतामृतदुहे नमः सर्वोपनिषदो गावः दुग्धा गोपालनन् पार्थो वत्सः सुधीर्भोक्ता दुग्धं गीतामृतं महत् वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं भीष्मद्रोणतटाजयद्रथजला गान्धारनीलोत्पला शल्यग्राहवति कृपेण वहने कर्णेन वेलाकुला अश्वत्थामविकर्णघोरमकरा दुर्योधनावर्तिनी सोत्तीर्णा खलु पाण्डवैरणनदे कैवर्तकः केशवः पाराशर्यवचः सरोजममलम् गीतार्थबन्धोत्कटम् नानाख्यानकेसरम् हरिकथासम्बोधना बोधितम् लोके सज्जन षट्पदैरहरः पीपीयमानम् मुदा भूयाद् भारत पङ्कजं कलिमल प्रत्वंसिनः श्रेयसे मूकं करोति वाचालम् प
पङ्गुल्लङ्घयते यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम् यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यात्तं न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः। अवश्य मोटो करी शकाय आप खोखरो बहु जावे छे પેલું ઢાંકેલું કાઢી નાખો સ્પીકરનું, સ્પીકર બદલવાનું પણ રહી ગયું છે ને, આજે અત્યારે જ બદલી કાઢી આપણે। ઓમ નારાયણ પરો વ્યક્તાત અંડમ વ્યક્ત સંભવમ અંડસ્યાંતસ્ત્વિ મે લોકાઃ सप्तद्वीपा च मेदिनी। खोखरो बहु चले पेलू बास नहीं हो कि कोई दरो पड़ से। अर्जुन उवाच परम ब्रह्म परम धाम पवित्रम परमं भवान पुरुषं शाश्वतं दिव्यम् आदिदेवमजं विभुम् आहुस्त्वां ऋषयः सर्वे देवर्षिर्नारदस्तथा असितो देवलो व्यासः स्वयं चैव ब्रवीषि मे सर्वमेतदृतं मन्ये यन्मां वदसि केशव नमिते भगवन् व्यक्तिम् विदुर्देवान् दानवाः स्वयमेवात्मनात्मानम् वित्तत्वं पुरुषोत्तम भूतभावन भूतेश देवदेव जगत्पते वक्तुमर्हस्य शेषेण दिव्याह्यात्मविभूतयः याभिर्विभूतिभिर्लोकान् इमां स्वं व्याप्य तिष्ठसि कथं विद्यामहं योगिन् त्वां सदा परिचिन्तयन् केषु केषु च भावेषु चिन्त्योऽसि भगवन्मया। भगवान् આપણું ચિંતન હું કરવા માંગુ છું। આવી ઈચ્છા જન્મવી એ પણ બહુ મોટી વસ્તુ છે। હું ચિંતન નથી કરી શકતો એવી સમજને સ્વીકાર છે, એમાં ચિંતન કરવું જોઈએ એવી સમજ છે, અને ચિંતન કરવા માટે કંઈક કરવું જોઈએ એવી પણ સમજ છે। હું જાણતો નથી માટે જાણકારને સલાહ લેવી જોઈએ એવી પણ સમજ છે। તો હું શું કરું તો ભગવાન આપનું ચિંતન હું નિરંતર કરી શકું।
કથમ વિદ્યામહમ યોગિન ત્વામ સદા પરિચિંતયન, હંમેશા હું આપનું ચિંતન કરું અને આપને જ જાણું, એવું શી રીતે થઈ શકે? એવું તો નથી થવાનું કે બધે મને શંખ ચક્ર ગદા પદ્મ વાળા નારાયણ દેખાય. જે વસ્તુ જે છે, વૃક્ષ વૃક્ષ ના દેખાય, પુષ્પ પુષ્પ ના દેખાય, પર્વત પર્વત ના દેખાય, નદી નદી ના દેખાય, એવું તો થવાનું નથી. હાથમાં કોળિયો લઈશ તો દાળ કે ભાત છે, રોટલી છે, શાક છે પણ દેખાશે જ. એટલે આમાં કઈ એવી મૂર્ખતા નથી કે મને બધું દેખાતું બંધ થઈ જાય એવું એ માંગે છે. સમજે છે અર્જુન કે વસ્તુઓ છે, એમના નામ રૂપ જુદા છે, એમના કાર્યો જુદા છે, એમના સ્થાન જુદા છે, અને આ વૈવિધ્ય જરૂરનું છે, એના વડે આ ચાલે છે. વિચારતો કરો કે બધું જ એક સરખું થઈ જાય, એક જ થઈ જાય, તો વ્યવહાર કેમ ચાલે? એટલે આ બધી વસ્તુઓ આમ જ છે, આમ જ રહેશે. એનો અર્થ એવો જ થયો ને કે હું મારામાં શું કરું કે મને દેખાય નહીં. દુનિયાના નામ રૂપો કઈ બદલવાના નથી અને બદલાવાના પણ નથી, પણ પહેલા કંઈક એવું મને કહો કે એ વસ્તુઓ હું જોઉં અને એ મને આપને યાદ આપે, એટલું જ થઈ શકે. એટલે માટીના પાત્રો બનાવ્યા હોય અને પછી એને સરસ મજાના રંગ્યા હોય, એક ગોલ્ડન કલરથી એટલે સોનાનું દેખાય, બીજું ચાંદીના રંગથી સિલ્વર કલરથી એટલે ચાંદી જેવું દેખાય, ત્રીજું કોપર કલરથી એટલે તાંબા જેવું દેખાય, અને ચોથું માટીનું આવું દેખાય. આ બધામાં તો મને માટી નથી ખબર પડતી ભાઈ, સોનું મને સોના જેવું જ દેખાય છે, ચાંદી ચાંદી જેવી જ દેખાય છે, ચાંદીનો રંગ સોનાના રંગનો ઘડો છે મને સોનું હોય એવો જ દેખાય છે, ચાંદીના રંગનો ઘડો મને ચાંદી જેવો જ દેખાય છે, તાંબાના રંગનો ઘડો તાંબા જેવો, ખાલી આ જ મને માટી જેવું દેખાય છે. તો ભગવાન આવી અઘરી પરીક્ષા ના કરો મારી, મને આવું બધું બતાવો, આ માટી છે, આ માટી છે, આ માટી છે, તો મને ખબર પડે કે માટી છે, માટી છે, માટી છે. પછી જરા હું સારું ઓળખી લઈશ માટીને, પછી મને સોનાના દેખાતા પાત્રમાં માટી દેખાશે, વાંધો નથી. પણ પહેલા મને એવું એવું બતાવો કે મને બધામાં માટી દેખાય, એટલે કે માટી જેમાં એવિડન્ટ હોય, પ્રત્યક્ષ હોય, દેખાતી હોય, એવું મને બતાવો. જ્યાં ભગવાનનું ઐશ્વર્ય દેખાતું હોય, ભગવાનની વિભૂતિ દેખાતી હોય, ભગવાનની મહાનતા, વિશાળતા, અનંતતા, આ બધું દેખાતું હોય એવું મને બતાવો. એટલે કેશું કેશું ચ ભાવેશું, એવી કઈ કઈ વસ્તુઓ છે જેમાં આપનું ચિંતન હું કરી શકું, જે જોઈને મને એવું લાગે કે હા ખરી વાત છે, ભગવાન છે. ઘણી વસ્તુ જોઈને એમ થાય કે આ ભગવાન તો વાંધો, આ તો ભગવાન નથી પણ દુનિયામાં કઈ ભગવાન છે કે નહીં ભગવાન જાણે. એવી એવી ઘટનાઓ ને એવી વસ્તુઓ જોવામાં આવે આપણા કે આપણને એમ થાય કે ભગવાન નામની વસ્તુ કોઈ છે ખરી કોઈ જગ્યાએ? ભગવાન હોય તો આવું થતું હશે? આ માણસને આટલી તકલીફ પડી, આવા સંજોગો થયા, આટલું નુકસાન થયું, આટલો ધરતીકંપ થયો, આટલો દુકાળ થયો, આટલા વાવાઝોડા આવ્યા, આટલા લોકો મરી ગયા, છે ખરો ભગવાન કોઈ જગ્યાએ? એવું થાય આપણને. અત્યારે મારે એવું એવું નથી જોવું, મારે તો એવું જોવું છે કે જે જોઈને વગર પ્રયત્ન યાદ આવી જાય કે હા હો ખરેખર ભગવાન છે, બસ લોકોને જરાક જરાકમાં લાગે ભગવાન છે. તો મને એવું બતાવો, એવી વિભૂતિઓ, એવી સરસ સરસ વસ્તુઓ જ્યાં જોઈને મને આ ભગવાન છે માનવાનું મન થાય, કારણ કે ભગવદાકાર વૃત્તિ બનાવવાની છે. એ જ કાળી વસ્તુઓ તમને હું જોઈએ તો કૃષ્ણ નથી દેખાતા, પણ તો કૃષ્ણમાં એ કૃષ્ણ દેખાતો નથી. એ ગોપી છે એને કદંબમાં કૃષ્ણ દેખાય છે, જાંબુમાં કૃષ્ણ દેખાય છે, બંતાતમાં કૃષ્ણ દેખાય છે, કસ્તુરીમાં કૃષ્ણ દેખાય છે, હા ખોયલમાં કૃષ્ણ દેખાય છે, કાગડામાં કૃષ્ણ દેખાય છે, યમુનાના જળમાં કૃષ્ણ દેખાય છે. તો કૃષ્ણ કઈ એ યમુનાના જળમાં કે કાગડામાં કે કોયલમાં કે કસ્તુરીમાં નથી,
કૃષ્ણની આંખમાં બેસી ગયો છે, આંખમાં કૃષ્ણનું અંજન અંજાયું છે, અને એને જેમ પીળા ચશ્મા પહેરીને પીળો દેખાય તો કૃષ્ણના ચશ્મા પહેરીને કૃષ્ણ દેખાય, એટલે એની નજરમાં કૃષ્ણ વસી ગયો છે અને એને કૃષ્ણ દેખાય છે. એને માટે કૃષ્ણ જોડે બહુ પ્રેમ કર્યો ને, એક કૃષ્ણ સાથે, એક રૂપ સાથે, એના પ્રત્યે સમર્પિતતા, એના પ્રત્યે શરણાગતિ, એના પ્રત્યે પ્રેમ, એના પ્રત્યે સર્વસ્વનું સમર્પણ, સમગ્ર જીવન મચ્ચિતા મર્તતા મન મનસ્કાહા મદાલાપાહા ભગવાન કહે છે ગોપીઓ માટે. એ મારે માટે જીવન આવી છે ગોપીઓ, એમને બધું સમસ્ત સર્વસ્વ મારે માટે અર્પણ કરી નાખ્યું છે. આવું કર્યું ત્યારે નારાયણ એની આંખમાં વસ્યો અને એને સર્વત્ર નારાયણનું દર્શન થઈ શક્યું. એમ આપની એવી એવી વિભૂતિઓ બતાવો પહેલા કે જે જોઈને મારી ભગવદાકાર વૃત્તિ બને, ભગવાનમય મારું ચિત્ત બને, અને હું એટલો ભગવાનમાં મય થઈ જઉં છું. આ બધી માતાઓ જે બધા જય માં જય માં જય માં માની સાથે કેટલું બધું તાદાત્મ્ય હશે એમનું, આ બધું વ્યક્તિ સાથે બહુ જ અઘરું છે. હા, અને એ સિવાય આ વ્યક્તિ એવી હતી એટલે સજ્જનતાનો પાર નારાયણ પરબ્રહ્મ બિલકુલ સત્ય જ છે, સવાલ જ નથી આવતો, એટલે ફળદાયી પણ છે. ઘણી બધી વાર આવું તાદાત્મ્ય થઈ જાય ત્યારે યોગ્ય ન હોય એવી જગ્યા હોય જે આપણે જોઈએ છીએ વિશ્વમાં, કે ઘણી બધી વાર મહાત્મા કે નેતા કહેવાતી વ્યક્તિઓ સાથે તાદાત્મ્ય થઈ જતું હોય છે અને પછી એને કારણે જીવનમાં સંપૂર્ણ અધપતન થતું હોય છે. એટલે યોગ્ય જગ્યા મળે અને તાદાત્મ્ય થાય જ્યાં નારાયણના નામ સિવાય કશો જ નથી. તાદાત્મ્યનું નિમિત્ત જો ભૌતિક વસ્તુ હોય, અહીંથી પૈસા મળશે, પ્રતિષ્ઠા મળશે, સત્તા મળશે, વશનાધિપતિ થવાશે, ચેલા થઈશું, ખાસ તો દંડલી હંમેશા પાછળ ઉભા રહીશું, બધી ટીવીમાં આપણે દેખાઈશું, બધે ફોટામાં પડાવીશું, આવી કોઈ પણ નાની મોટી લાલચોને લીધે તાદાત્મ્ય હોય એ થવું સહેલું છે, જે અધપતનની સીડી બની શકે છે. પણ કોઈ ભૌતિક વસ્તુ વગર એક મહાપુરુષ છે જેમાં તાદાત્મ્ય કેવળ ભગવાન માટે જ થઈ શકે. તો એ એટલું બધું તીવ્ર થયું કે જ્યારે એને જે જુએ માં જય માં જય માં માને બધામાં બ્રહ્મ દેખાતું, બધામાં નારાયણ દેખાતો, માં આપે નારાયણનું દર્શન કર્યું છે, એ સબ તો નારાયણ હે, નારાયણે કદાચ દર્શન કર્યો ઓર ક્યા હૈ. પણ એવું થવા માટે પહેલા અંતઃકરણમાં નારાયણની વૃત્તિ તો જન્મે. એટલે અર્જુન ભગવાનને કહે છે કે આપની વિભૂતિઓ એવી કહો જેથી કરીને મારું મન ભગવાનમય બની શકે, અને પછી એવો વખત આવે કે જ્યાં જઉં ત્યાં મને ભગવાન દેખાય, જે તો દેખો તે તો શ્યામમયી હૈ, જ્યાં ત્યાં મને શ્યામના દર્શન થાય. સો કથમ વિદ્યા મહામ યોગીન પામ સદા પરિચિંતયન્ન કેશુ કેશુ ચાવેશુ ચિંત્યોસે ભગવાનમયા. ધ્યાન સૌકર્ય પ્રકાર હું ધ્યાન કરી શકું આપનું કેવી રીતે, કારણ કે મારી બુદ્ધિ જરા જાડી છે, એટલે સતત હું આપનું અનુસંધાન કરું, વિશુદ્ધ બુદ્ધિર્ભૂત વા, એનાથી હું વિશુદ્ધ મતી વાળો થાઉં. આ શુદ્ધિનો ઉપાય અંતક શુદ્ધિ કેવી રીતે કરવી, તો હું આપનું ધ્યાન કેવી રીતે કરું સતત, જેનાથી હું વિશુદ્ધ બુદ્ધિવાળો થાઉં. એટલે કે સંસારનું ધ્યાન કરીને અશુદ્ધ બુદ્ધિવાળો થયો છું એવું જ થયું ને, કે સંસારનું ધ્યાન કરતો કરતો અશુદ્ધ બુદ્ધિવાળો થઈ ગયો છું. ભગવાન આપનું ધ્યાન કરું એટલે શુદ્ધિને અશુદ્ધિ અંતઃકરણે ધારણ કરેલો આકાર જ છે. અંતઃકરણ સંસારનો આકાર ધારણ કરે એટલે અશુદ્ધ કહેવાય, અંતઃકરણ નારાયણનો આકાર ધારણ કરે તો એ શુદ્ધ કહેવાય.
પણ એક બાજુ તમે કહો છો કે હું તો શુદ્ધ જ છું, એટલે કે શુદ્ધિની જરૂર જ નથી, અશુદ્ધિમાં અડકતી જ નથી, તો પછી શુદ્ધ થવાનું ક્યાં આવ્યું? વાત સાચી છે, પરંતુ એ અશુદ્ધિ અંતઃકરણમાં છે અને મારામાં નથી એવું કહેવાની હિંમત પણ આવતા બાર લાગશે. એટલા માટે અંતઃકરણ શુદ્ધ હોય જેમાં ભગવાનનો આકાર હોય, ભગવાનનું ચિંતન હોય, તો એ અંતઃકરણમાં અહમ બુદ્ધિ કરવાનો વાંધો નથી. અંતઃકરણમાં અહમ બુદ્ધિ સહજ કાદવ્ય છે. અંતઃકરણ હોય, પાણી હોય અને સૂર્ય એટલે પ્રતિબિંબ પડે જ, એને કોઈ અટકાવી ના શકે. અંતઃકરણમાં ચૈતન્યનું પ્રતિબિંબ પડે જ, એને કોઈ અટકાવી ના શકે, સહજ તાદાત્મ્ય છે. એને હું કેવો એ ભ્રાંતિજન્ય તાદાત્મ્ય છે. એટલે અંતઃકરણ એ ચૈતન્યના પ્રતિબિંબ વાળું, એટલે કે આ હું છું એવું સૂર્યનું પ્રતિબિંબ પડે માટે સૂર્ય એવું કહેવાની જરૂર છે કે આ હું છું? બરાબર, પાણીમાં પ્રતિબિંબ પડે છે, સૂર્યને દેખાય છે, પણ માટે કે સૂર્ય એવું કેવું જાહેર કરવાની જરૂર છે કે હું કેવો જુઓ તો હું પડી ગયો, હું તો આકાશને બદલે પાણીમાં પડી ગયો, હું તો મલિન થઈ ગયો, પાણી ધૂળિયું હોય, મલિન હોય, ચંચળ હોય, તો કે સૂર્ય એવું જાહેર કરવાની જરૂર નથી. સૂર્ય સૂર્ય રહી શકે છે, એને પ્રતિબિંબને કશું અડકતું નથી. પ્રતિબિંબ પણ મલિન થતું નથી, પ્રતિબિંબ પણ તરંગિત થતું નથી, તો સૂર્યનો તો પ્રશ્ન જ ક્યાં છે? અંતઃકરણ પણ સાત્વિક છે, એને કશું અડકતું નથી. અંતઃકરણમાં ચિદાભાસ છે, ચિદાભાસને કશું અડકતું જ નથી, તો પછી મને અડવાનો પ્રશ્ન જ ક્યાં છે? પરંતુ આખી પરંપરા એટલે મેં ઠોકી જ બેસાડ્યું છે કે હું અશુદ્ધ છું. અંતઃકરણમાં મારાથી હું પણ થઈ જ જાય છે. રોજ ને રોજ ને રોજ કકડાટીયું છોકરું મારા ઘરમાં, એટલે પછી મને કકડાટની ટેવ પડી જાય. પછી શાંતિ અને છોકરું બહાર જાય તો ગમે નહીં આપણને કે બાપ શાંતિ થઈ ગઈ, અશાંતિ સારી લાગતી હતી, સંસ્કાર પડી ગયા, ટેવ પડી ગઈ. એમ અંતઃકરણમાં અહમ બુદ્ધિ કરવાની ટેવ પડી ગઈ છે અને અંતઃકરણ મલિન છે. રાગ દ્વેષ કામ ક્રોધ બળ, એટલે હું કામે ક્રોધી થઈ જાઉં છું. એટલે અંતઃકરણ હું નથી એવું કહેવામાં, એ કહેવાથી હું મલિન ના થાઉં એવું અંતઃકરણ બનાવું. કારણ કે અંતઃકરણમાં જેમ અરીસામાં જોઈને મારે નક્કી કે મારું મોઢું કેવું છે, મારો ચહેરો કેવો છે, મારા અરીસામાં જોવાનો છે. હું જાતે તો જાણી શકતો જ નથી કે કેવો છે, ડાંકો પડ્યો છે કે લોહી નીકળ્યું છે કે ભાગ્યું છે કે ફૂલી ગયું છે, કશી મને ખબર નથી પડતી. અરીસામાં જ જોવાનું છે. અરીસા એવો કાળો મેશ છે કે મેં જોઉં તો હું કાળો કાળો દેખાઉં છું. એટલે મારે ગોરા ગોરા દેખાવા માટે અરીસો, અરીસાનો મેલ મને અડકતો નથી. અરીસો તૂટ્યો ફૂટ્યો ગમે તે વાંકો છો કઈ મને કશું જ થતું નથી, પણ મારે મને એમ જ જોવાનો છે અને એને જોઈને જો નક્કી કરવાનો છે. માટે અરીસો સાફ કરવો પડે છે. એમ અંતઃકરણમાં જોઈને હું નક્કી કરવાનો છું હું કોણ છું. અંતઃકરણ કામી ક્રોધી, એટલે હું કામી ક્રોધી છું. એટલે અંતઃકરણ સાફ કરીએ તો પેલું કામ ક્રોધ એમાં ના હોય, પછી એમાં જોઉં ન ચમાચમ ચમકતો દેખાવ. હું ચમાચમ ચમકતો એકવાર મને જોઈ લઉં પછી પાછું અંતઃકરણ છોડી દઉં, મારે જોવાની જરૂર નથી. નહીં, એકવાર નિશ્ચય થઈ ગયો એટલે અંતઃકરણ શુદ્ધિ આટલા પૂરતી કરીએ છીએ. જો જેવું છે તેવું અંતઃકરણ રાખીને હું એમાં જોવાનું છોડી શકતો હોઉં તો ચિંતા નથી. શાસ્ત્રોએ કહ્યું છે કે પૂર્ણ છું, મહાત્માએ ગુરુજીએ કહ્યું છે કે શુદ્ધ છું, અંતઃકરણ છૂટશે જે હોય તે હોય, એવું નથી થવાનું. એટલે પછી અંતઃકરણ શુદ્ધ કરીએ છીએ કે એમાં જોઈશું તો આપણે સરસ દેખાઈશું, પછી ભલે છોડો અંતઃકરણ. એટલે મહાપુરુષોનું અંતઃકરણ શુદ્ધ હોય ને અંતઃકરણમાં દર્શન કર્યા સ્વરૂપના, પછી સંસારને માટે કામના જન્મે કે ચાલો કોઈકનું ભલું કરવું છે, લોકો સંગ્રહ કરવો છે ને આ તે નારાયણ જે ઉપયોગ કરવો હોય તે કરે, એમને કોઈ તકલીફ નથી.
ચિદાભાસ કેવી રીતે દેખાય. પાણીમાં નીચે ડોલમાં પાણી છે ને, ઉપર સૂર્ય છે, સૂર્યનું પ્રતિબિંબ પાણીમાં પડે. સૂર્ય ચમકતો પદાર્થ છે, પાણીની સામે દિવાલ કે પથ્થરો ઉભો હોય તો પ્રતિબિંબ ના પડે, પણ સૂર્ય ચળકતો પદાર્થ છે, સૂર્યનું પ્રતિબિંબ પાણીમાં પડે. પાણી સ્વચ્છ પદાર્થ છે એટલે સૂર્ય ચમકતો પદાર્થ જોઈએ અને પાણી સ્વચ્છ માધ્યમ જોઈએ. પાણી કાળો મેશ હશે તેમાં નહીં પડે, એટલે પાણી શુદ્ધ હોવું જોઈએ અને સૂર્ય ચમકતો પદાર્થ હોવો જોઈએ. હું ચૈતન્ય ચમાચમ ચમકતો સ્વપ્રકાશ પદાર્થ છું. આ શબ્દ કંઈક મર્યાદામાં વાપરીએ છીએ, કારણ કે હું કંઈક પદાર્થ નથી, બરાબર? આપણે અત્યારે આ મર્યાદામાં ઉપયોગ કરીએ છીએ શબ્દોનો. તો હું ચમકતો પદાર્થ છું અને અંતઃકરણ સત્વમાંથી બન્યું છે, સાત્વિક છે, શુદ્ધ છે, એટલે ચૈતન્યનું પ્રતિબિંબ એમાં પડે છે. જુઓ, અગેઇન આ કલ્પના છે. પ્રતિબિંબ પડવા માટે સૂર્ય ત્યાં હોય ને પાણી અહીં હોય તો જ. પાણીની અંદર સૂર્ય પડ્યો હોય, સૂર્ય ધારો કે પાણી છે, જ્યાં પાણી ડોલમાં છે ત્યાં સૂર્ય હોય તો પ્રતિબિંબ ના પડે. એક અંતર હોય, સૂર્ય ત્યાં છે ને પાણી અહીં છે, એટલે ચૈતન્ય ત્યાં ઊંચું ઉભું છે અને અંતકરણ અહીં છે ને પડે છે, એવો નથી અર્થ. એને પ્રતિબિંબ કેમ કહ્યું એ પણ કલ્પના છે. એટલા માટે કે અંધારા ઓરડામાં એક કાણામાંથી સૂર્ય અંદર આવતો હોય, પ્રતિબિંબિત થતો હોય, સૂર્ય ના દેખાતો હોય તો પાણીમાં પડેલા પ્રતિબિંબને આમ ફોકસ કરીએ તો અજવાળું થાય છે અંધારામાં. એટલે સૂર્ય જે કામ કરે છે એ કામ જાણે કે પ્રતિબિંબ પણ કંઈક અંશે કરે છે, માટે આપણે કહ્યું કે સૂર્ય અંદર પડ્યો છે. કારણ કે સૂર્ય ના હોત અને પ્રતિબિંબ ના, સૂર્ય તો છે જ નહીં આ ઓરડામાં, પ્રતિબિંબ ના હોત તો પ્રકાશ ના થાય, પણ થાય છે માટે પ્રતિબિંબ પ્રકાશ કરે છે. એમ આ શરીર આ ઘડા કરતા જુદું છે જ નહીં. પાંચ ભૂતનો ઘડો છે, પાંચ ભૂતનો આ ઘડો છે, કોઈ જાતનો ફેર નથી. અને તો અહીંયા હાલે ચાલે છે, બોલે છે, દોડે છે, કૂદે છે, વાત કરે છે, એનો અર્થ આના કરતા આમાં કંઈક જુદું હોવું જોઈએ. અને ચૈતન્ય એક જ છે, ચૈતન્ય વગર કશું હાલી ચાલી શકે નહીં, માટે આમાં ચૈતન્ય હોવું જોઈએ. પણ ચૈતન્ય એમાં હોય તો આ ચૈતન્ય છે, ચૈતન્ય સર્વવ્યાપી છે. એટલે પછી આવું માનવામાં આવ્યું કે જાણે કે સૂર્યનું પ્રતિબિંબ ડોલમાં પાણીમાં પડતું હોય, કેવું અંધારને પ્રકાશિત કરે, જાણે કે સૂર્યનું કામ કરે, એમ આ ચૈતન્યનું કામ કરે છે, માટે એમાં ચૈતન્ય પ્રતિબિંબિત થતું હોવું જોઈએ. ક્યાં પ્રતિબિંબિત થાય? સ્વચ્છ દ્રવ્યમાં. સ્વચ્છ દ્રવ્ય અંતઃકરણ છે, એટલે અંતઃકરણમાં ચૈતન્યનું પ્રતિબિંબ છે એવું માનવામાં આવ્યું. એ પ્રતિબિંબનું નામ ચિદાભાસ છે, ચિત્તનો આભાસ, સૂર્યાભાસ. પાણીમાં જે સૂર્ય દેખાય છે સૂર્યનો આભાસ છે. એમ અંતઃકરણમાં જે ચેતના, તેજસ્વીતા, સ્વપ્રકાશિતતા દેખાય છે એ ચૈતન્યનો આભાસ, ચિત્તનો આભાસ છે, એને ચિદાભાસ કહ્યું. અને જે કંઈ પ્રવૃત્તિ થાય છે ચિદાભાસથી થાય છે. સૂક્ષ્મ શરીર કે અંતઃકરણ હોય એ અંતઃકરણમાં જ પ્રતિબિંબિત થાય, ત્યાં પ્રવૃત્તિ દેખાતી હોય. સૂક્ષ્મ શરીર હોય ત્યાં સુધી હોય, સૂક્ષ્મ શરીર ના હોય આ ચિદાભાસ જતો રહે, અને ચિદાભાસ ના હોય તો પ્રવૃત્તિ ના થાય, ચેતના ના હોય, બરાબર? એટલે આપણે માત્ર ને માત્ર આ અરીસામાં કે પ્રતિબિંબ અંતઃકરણમાં જોઈને નિશ્ચય કરવાના છીએ હું વિશે. માટે અંતઃકરણને શુદ્ધ કરીએ છીએ કે શુદ્ધ હોય તો હું સરસ દેખાઉ. એકવાર ઓળખાણ થઈ જાય ને પછી ગમે તેટલા વેશ ભજવો, કશો વાંધો નથી, પછી એ વેશ છે. અત્યારે જે વેશ કરું તો હું જ થઈ જઉં છું, એટલા માટે પહેલા વેશ ભરવાનું બંધ કરી દઈએ. એટલે એકાંતમાં જવાનો અર્થ એ થાય કે વેશ ભરવાના બંધ કરી દઈએ. કારણ કે જેવો વેશ કર્યો બાપ બની જવું, મા બની જવું, કશુંક બની જવું, એના કરતા વેશ નહીં કરવાનો, એકાંતમાં જતા રહેવાનું. મહાત્માઓ કહે છે કે આપણને હું સાથે મુલાકાત કરવાનો સમય મળતો જ નથી. અત્યારે જીવનમાં હું મને સંદર્ભથી જોઉં છું. હું કોણ છું? છોકરો ઉભો જ સામે બાપ છું. હું કોણ છું? મા સામે ઉભી છું, છોકરો છું. હું કોણ છું? ભાઈ સામે ઉભો છું, હું ભાઈ છું. એટલે સામે જે ઉભું છે, સામે જે હાજર છે, સામે જે ઘટના છે, વૃક્ષ છે, હું વૃક્ષમાં જોનારો છું,
કોઈ મને મારે છે તો માર ખાનારો છું, કોઈ તોફાન કરે છે તો મારનારો છું, એટલે હું મને આ રીતે જોઉં છું. કોઈકના કશાકના સંદર્ભમાં, કોઈ ઘટનાના, કોઈ વ્યક્તિના, કશીક વસ્તુના, કશાના સંદર્ભ વગર મને જોવાની મને તક મળતી જ નથી. કે હું પણ એ નથી તો હું કોણ છું? બાપ વગર હું કોણ છું? મા વગર હું કોણ છું? દીકરા વગર હું કોણ છું? ઘટનાઓ વગર હું કોણ છું? એકાંતમાં જઈને હું આ તક લઉં છું કે બધા વગરનો હું કોણ છું. અંદરથી ભય નીકળે છે, ચિંતા નીકળે છે, અસલામતી નીકળે છે, આનંદ નીકળે છે, ગમે તે શું થાય છે હું જોઉં તો ખરો કે શું થાય છે. એટલે બહારના સંદર્ભ વગરના મને જોવાની તક હું એકાંતમાં લઉં છું. બહુ સારી વસ્તુ છે. એકલા રહેવાની જે કોઈ ઉત્તમ વસ્તુ જ નથી. લોકોને ચિંતા થઈ કે એકલા રહેશું થશે શું, એકલા રહેવું જોઈએ. વિવિક્ત દેશ સેવિત્વમ આરતિર જન સંસદિ, આ બધા મૂલ્યો છે. ભગવાને ગીતામાં ને ઉપનિષદોએ ને બધા શાસ્ત્રોએ બધા મહાત્માઓએ બધા મૂલ્યો આપ્યા જ છે. શું કરું? સત્સંગ માટે શું કરું? ચાલુ રાખવા શું કરું? શુદ્ધિ માટે શું કરું? એક એક વસ્તુના જવાબો ઢગલે ઢગલા ભરીને આપ્યા છે. વાત તો મારે કરવાની છે. એટલે એકાંતમાં રહેવાનું મળતું હોય તો નારાયણનો ઉપકાર માનવો જોઈએ કે એકાંત મળ્યું છે. ત્યારે પછી એકલો રહો, લોકોને ચિંતા થાય ઘરમાં પત્ની નથી તો ના જ હોય, એનો આખી જિંદગી થોડું હોય કોઈ. સારું, ભગવાનની એવી ઈચ્છા તો ભલું થયું. ભાગી જંજાળ સુખે બધું સુશ્રી ગોપાળ. નરસિંહ મહેતા કઈ ગયો છે? હવે તો ભાઈ નરસિંહ મહેતાના જમાના ગયા નથી ગયા? નરસિંહ મહેતાના જમાના આપણે નરસિંહ મહેતો થયો તો નરસિંહ મહેતાના જમાનો, એમાં શી મોટી વાત છે? એટલે જુઓ, આયુષ્ય રક્ષણ કરે છે ને પ્રારબ્ધ સેવા કરે છે. સંત કૃષ્ણાનંદજી મહારાજ કહે છે કે આયુષ્ય હશે તો રક્ષણ થશે જ, મરી નહીં જવાય. કેટલાય લોકો, કેટલાય દુર્ઘટનાઓ બને છે અને નાનું છોકરું ધરતી કંપના કાટમાળમાં ચાર દાડે ચું ચું કરતું નીકળી આવે છે. તો કયા મા બાપ એનું રક્ષણ કરવા ગયા હતા? કયા પતિ પત્ની રક્ષણ કરવા ગયા હતા? નારાયણે કર્યું હતું. અને નસીબમાં સેવા હશે તો મહાત્મા જંગલમાં જઈને બેસે ને ત્યાં સેવા કરનારા પશુ પક્ષીઓ પણ આવીને સેવા કરે છે. માણસો તો સેવા દો પણ. એટલે આપણી સેવા થવાની હશે તો થશે જ, અને આપણું જીવન ચાલવાનું હશે તો ચાલશે જ. એટલે સંતાનોની સાથે હોઈશું માટે સેવા થશે, અને એકલા હોઈશું તો શું થઈ જશે આપણું? હવે સંતાનો કે 24 કલાક જોડે બેસે રહેવાના છે. વિદેશમાં જઈશું સંતાનો પાસે, છોકરો એનું કામ કરશે, વહુ એનું કામ કરશે, એના છોકરા એનું કામ કરશે, ઉલટા આપણે એમને સાચવવાના છે. ત્યાં જઈને કે એ આપણને સાચવશે એવું નથી હોતું. મોટાભાગના કિસ્સાઓમાં તો દાદા દાદીઓ જઈને છોકરાઓ સાચવે એવું જ હોય છે. તો પછી જવું ના જવું જુદી વાત છે. પણ મારી સુરક્ષા માટે જવું અને હાથ પગ ચાલતા હોય ત્યારે, માનો કે આપણે અપંગ અને લાચાર થઈ જ ગયા છે, તો જુદી વાત છે. પણ હરતા પડતા છે, પાછા પૈસા છે આપણી પાસે કે નોકર ચાકર રાખી શકીએ. હવે આ બધું જ છે ને, પોતાનો રૂપાળો, પોતાનો બંગલો અમદાવાદમાં સારી જગ્યામાં હોય, આવા સંજોગોમાં છે ને, માટે પછી ચિંતા રાખવીને બહાર જવું ને એવું બધું. એકાંત મળે તો નારાયણનો ઉપકાર માનવો, એકાંતનો લાભ લેવો. એકાંતે સુખમાસ્યતામ પરતરે ચેતસમાધિયતામ. એમાં આપણને આપણી પોતાની જાતને કોઈ સંદર્ભ વગર જોવાની તક મળે છે. સામે કોઈ ના હોય તો હું શું છું, હું કોણ છું? અને શાસ્ત્રો કહે છે કે હું આનંદ છું એ એક્સરસાઇઝ ત્યારે કરવાનો સમય મળે છે કે હું એકલો છું, જરાક મૂળ જોતો રહે, હું આનંદ છું. શિવોહમ, હું પાછો મારી જાતને ઉભો કરું, હું આનંદ છું, હું આનંદ છું, હું આનંદ છું. જો આ તક છે, નહીં તો બધાની વચ્ચે હોય તો આપણને આ તક ઓછી મળે છે. એકવાર આ ઓળખાણ થઈ ગઈ ને, પછી નારાયણની ઈચ્છા હોય તો આ શરીરનો ઉપયોગ લોકસંગ્રહ માટે થાય, ના થાય જે એની ઈચ્છા હોય તે. આપણને અભરખાન એ આપણે ઓળખી શકતા નથી હોતા કે મહાત્માને સંકલ્પ છે લોકોનું કલ્યાણ કરવાનો, એનો છે કે નારાયણનો. એટલે આપણને એવું લાગે કે આ મહાત્માને અભરખા થયા પાછા લોકોની સેવા કરવાના, એ બધું નારાયણ કરતો હોય છે. એટલે મહાત્માઓ જે થતું હોય તે નારાયણ કરે છે. એમાં આપણે પડવું નહીં કે આણે આમ કેમ કર્યું, પેલા પેલું કેમ કર્યું, એ નારાયણનો ને એમનો કામકાજ છે. આપણને લાગે વળગે છે ત્યાં સુધી આપણે એકાંતમાં રહીને આપણા અંતઃકરણને તૈયાર કરવું જ જોઈએ. ચારે બાજુ કચબચ કચબચ ચાલતી હોય એ બધાની વચ્ચે કંઈ થાય નહીં. એટલે અંતઃકરણની શુદ્ધિ એને માટે છે
કે મારું પ્રતિબિંબ એમાં જોવું અને સરસ દેખાય અને આ હું છું એવું કહેવામાં કોઈ જોખમ ના હોય. અત્યારે અંતઃકરણ જોઈને અંદર કામ છે તો હું કામી છું કહેવામાં જોખમ છે, પણ અંતઃકરણ નિર્મળ હશે અને એમાં જોઈને કહેશે હું આ છું, કોઈ તકલીફ નથી, એટલા પૂરતી શુદ્ધિ છે. બાકી મને કઈ શુદ્ધિ અશુદ્ધિ અડકતી નથી. અંતઃકરણ એ કલ્પિત છે અને શુદ્ધિ અશુદ્ધિ એ કલ્પિત છે. જુઓ, શુદ્ધિ નામ પણ અશુદ્ધિના સંદર્ભમાં છે, બાકી શુદ્ધિ નથી ને અશુદ્ધિ એ નથી. અશુદ્ધિ હતી તો કેવું પડે કે શુદ્ધિ છે. સૂર્યમાં રાત દિવસ કરો કે નહીં, સૂર્યમાં દિવસ કરો કે નહીં? જ્યાં રાત છે ત્યાં દિવસ છે, રાત છે ત્યાં દિવસ કેવો? જ્યાં અશુદ્ધિ છે ત્યાં શુદ્ધિ છે, અશુદ્ધિ નથી ત્યાં શુદ્ધિ નથી, ત્યાં સ્વરૂપ જ છે. એટલે મારામાં અશુદ્ધિ પણ નથી, મારામાં શુદ્ધિ પણ નથી. જ્યાં કા ત્યાં હું જે છું તે છું, હું પૂર્ણ છું, હું આનંદ ઘન છું. અહીં મારે પહોંચવું છે. અત્યાર તો પેલો આવ્યો, પેન્સિલ લઈ ગયો, પેલો આવ્યો, બધું જાત જાતનો, તો શું કરું નારાયણ? તો મારે મારી વૃત્તિને ભગવાનમય બનાવવી છે અને માટે આપનું ચિંતન કરવું છે. માટે 18મા શ્લોકમાં કહેશે અર્જુન, વિસ્તરેણાત્મનો યોગમ વિભૂતિમ ચ જનાર્દન કથય તૃપ્તિર્હિ શૃણવતો નાસ્તિ મે મૃતમ. હે ભગવાન, આત્મનઃ યોગમ વિભૂતિમ ચ હે જનાર્દન વિસ્તરેણ કથય. મહારાજ વિસ્તારથી કહો, આપની વિભૂતિ ને આપનો યોગ. અર્જુનને ભાન છે કે ક્યાં ઉભો છે, ખબર છે? બે બાજુ રણસિંહ ફૂંકાઈ ચુક્યા છે અને બધા આમ થનગનતા રાહ જુએ છે કે આ બે જણા શું કરે છે. પુરુષ આવી તો તરત શરૂ કરી દઈએ. અને ત્યાં અર્જુન કહે છે, વિસ્તારથી કહો. કહ્યું તો ખરું, ભૂયા ફરીથી કહો. નથી સાંભળ્યું કે મેં સાંભળ્યું છે, બધું બરોબર સાંભળ્યું છે, પણ ફરીથી કહો. બાર ફરી સાંભળવું છે. કેમ ફરી સાંભળવું છે? અમૃતમ શૃણવત, હા બોલો, અમૃતમ શૃણવત. આ પ્રયોગ વ્યાકરણનો સાચો છે? અમૃત સાંભળવાની વસ્તુ હોય કે શૃણવતા એટલે સાંભળતો. અમૃત સાંભળતા મને તૃપ્તિ થતી નથી, તેવું કહેવાય કે ના કહેવાય? અમૃત સાંભળવાનું હોય કે ના હોય, પીવાનું હોય ને? અર્જુન ભૂલી ગયો કે અર્જુન અમૃત પીવાનું હોય. અમૃતમ શૃણવતા અને જુઓ કેવો પ્રયોગ છે. શ્રુત્વા ગુણાન ભગવાન સુંદરમ. રૂકમણી પત્ર લખે છે, પત્રના પહેલા શબ્દ આ છે, શ્રુત્વા ગુણાન ભગવાન સુંદર. હે ભગવાન સુંદર, આપના ગુણો સાંભળ્યા મેં અને મને પ્રેમ થયો. દર્શન તો પછી થવાના છે ને, પણ ગુણો સાંભળ્યા છે. સપ્રવિષ્ટ કર્ણરંધ્રેના કાનના છિદ્રોથી નારાયણ પ્રવેશ કરે છે મહાત્માની કથા દ્વારા. અને એટલા માટે આ કથાનું અમૃત છે એ કાનથી પીવાય છે. કાનથી એ અમૃત તૃપ્તિ આપે છે ને. અમૃત કાનથી પીધેલું જે કથાનું છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મશાપહમ શ્રુતિમહોદધમ શ્રવણમંગલમ તવ કથામૃતમ. આપની કથારૂપી અમૃત છે તપ્ત જીવનમ. ટૂંકમાં આપની કથા અમૃત છે. અને કથા જો અમૃત હોય તો એને કાનથી સાંભળવાની હોય, એટલે અમૃતમ શૃણવતા. અર્જુનમાં શ્રોતાના બધા જ ગુણો છે. શ્રોતા શ્રદ્ધાળુ હોવો જોઈએ. સરમ એ તો ધ્રુતમ માન્ય, આપ જે કહો છો સત્ય માનો છો. શ્રોતા એકાગ્ર ચિત્તથી શ્રવણ કરતો હોવો જોઈએ, દત્ત ચિત્ત. કે જયારે શ્રવણ કરતો હોય ત્યારે એને તો વિચાર આજુબાજુ કેટલું ચાલતું હશે, ત્યાં ઘોડાથી ઉભા રહ્યા હશે, બધા શાંતિથી હાથી ઉભા રહ્યા હશે. અર્જુને ઉપદેશ સાંભળ્યો આખો, બધા હાથી ને ઘોડા ને બધા સૈનિકો ને બધા લોકો આમ ચૂપચાપ આમ સ્તબ્ધથી ઉભા હશે, એવું હશે. અને ચકલાની ઉડતા હોય આખું કુરુક્ષેત્ર રણક્ષેત્રમાં સાંભળે છે, તો મેદાનમાં સાંભળે છે. ચારે બાજુ શું શું થતું હશે, નહીં થતું હોય. અને બધામાંથી ક્યાંય અર્જુનનું ધ્યાન જતું નથી. આ તો અર્જુન છે ને,
પક્ષીને આંખો જોવાની વિંધવાની પરીક્ષામાં એ જ એક પાસ થયો છે. એટલે એટલા એકાગ્ર ચિત્તથી શ્રવણ કરે છે. બહુ મોટો ગુણ છે કે દોઢ કલાક સાંભળે તો પછી એની નજર બીજે જાય ને જરાક થાય. કારણ કે હવે શિક્ષક હોય એટલે આમ એકની એક જગ્યાએ તો ના જુએ ને, એટલે આમ જુએ આમ જુએ આમ જુએ આમ જુએ એટલે પેલું આમ જોઈ લે જરા, પછી આમ જોઈ લે બાજુ વાળો જરા આમ ડોક્યુ કરી લે. એનું એ જ છે કે બદલાતું નથી. અને બદલાય તો ભલે બદલાય, આપણને શું ફેર પડે છે. પણ ચંચળતા અંદર ઇનબિલ્ટ અંદર ચોટી ગયેલી જામી ગયેલી હોય છે, એટલે થઈ જાય આમ આમ બસ કશા કારણ વગર. પણ આમ અર્જુન થતું જ નથી. એવું બહુ જ મોટો ગુણ છે કે આપણે એક નજરે એક જ ચિત્ત થઈને સાંભળી શકીએ. અને ત્રીજો ગુણ છે મનનશીલ હોય શ્રોતા, જે સાંભળે છે એનું ચિંતન કરતો હોય. આ ગુણો શ્રોતાઓને અર્જુને સિદ્ધ કર્યા છે. ભાગવતમાં મહાત્મ્યમાં ગોકર્ણજીએ કથા કરી અને કથા પૂરી થઈ ત્યારે વિમાન લેવા આવ્યું વૈકુંઠમાંથી એકલા ગોકર્ણ માટે, અને બાકીના શ્રોતાઓ માટે ના આવ્યું. તો ગોકર્ણજી પૂછે છે કે કેમ બધા શ્રોતાઓ માટે વિમાન ના આવ્યું અને એકલા એકલા ધુંધુકારી માટે, આમ સોરી ધુંધુકારી માટે વિમાન કેમ આવ્યું. ગોકર્ણજી કથા કરે છે અને વિમાન ધુંધુકારી એકલા માટે કેમ આવ્યું અને બધા શ્રોતાઓ માટે કેમ ના આવ્યું. તો કહે છે ભાઈ ધુંધુકારી તો વાંસડામાં રહેતો હતો, ખાલી હવા જ ખાતો હતો, પીતો હતો, ઘેર નહોતો જતો, ઉભો થઈને કમ ખેરતો નહોતો. અને બેઠો બેઠો આવતીકાલ સુધી કથાનું મનન કરતો હતો. એટલે સાત દિવસમાં એણે બધી કથાનું મનન કર્યું છે અને પોતાના ચિત્તને ક્યાંય એને જવા દીધું નથી, માટે એનું કલ્યાણ થયું છે. બાકીના તો ઉભા થતા હતા, ખંખેરી નાખતા હતા, પછી ખંખેરીને ઘેર જતા હતા, પછી તો ખબર જ છે ઘેર જઈને શું થાય. પછી ફ્રેશ થઈને ના આવે, બીજે દાડે આવે, લાગલે દાડે બધું ખંખેરી નાખે. મનનશીલ હોય શ્રોતા, મનન કરતો હોય, જે સાંભળે છે એને જીવવાની કોશિશ કરતો હોય, એને આત્મસાત કરવાની કોશિશ કરતો હોય. અર્જુને બધા ગુણો દાખવ્યા છે. નારાયણનું હૃદય જીત્યું છે ને, હા, વક્તાને જીતી લેવો એ શ્રોતાનું કામ છે. સ્વામી વિવેકાનંદજીને માટે પછી એવું કહેવામાં આવ્યું કે એ વિદેશ એટલે કૃષ્ણ ભગવાનની સાથે ગોપીઓ રાસ કર્યો ને, ગોપીઓ સાથે કૃષ્ણ ભગવાને રાસ કર્યો વૃંદાવનમાં ને બધે, તો લોકો એની ટીકાઓ કરે. એટલે સ્વામી વિવેકાનંદજી મહારાજની સામે આવી ટીકાઓ થઈ હશે. એક દોડે પ્રવચન કરતા હતા, પ્રવચન લાંબુ ચાલ્યું, પ્રવચન થતા થતા સ્વામી બહાર નીકળી ગયા સભાઘાટમાંથી અને બહાર ચાલ્યા બહાર ચાલ્યા બહાર ચાલ્યા. અને લોકોની સાધન સાથે જ બરાબર શ્રોતાઓ તો કેમ બધા બહાર નીકળ્યા હતા, અહીં અત્યારે રહેવાતો હશે અડધી રાત્રે. લોકોને કેવું સાંભળવામાં રસ પડ્યો અને જોડે ચાલી ગયા. તો નારાયણની જોડે ગોપીઓ બહાર ગઈ એમાં ક્યાં આટલી તકલીફ પડે છે. નારાયણનું વક્તાનું દિલ જીતી લીધું છે શ્રોતાઓએ. એટલે સભાખંડને તાળો વાગ્યા છે તો એ વક્તાનું વક્તવ્ય ચાલુ છે, વક્તૃત્વ ચાલુ છે અને શ્રોતાઓનું શ્રોતૃત્વ પણ ચાલુ છે. એટલે બંને એકબીજાનું દિલ જીતી રહે. અર્જુન ભગવાનનું દિલ જીતી શક્યો છે. હા, એટલે ભગવાનને ફરીથી કહી શકે છે ભૂય કથય, કહ્યું છે ફરીથી મેં આનું બધું સાંભળ્યું જ છે. મને એ જરા પેલું બરાબર ધ્યાન નહોતું એ વખતે છે ને, ઊંઘી ગયો હતો એ વખત. જરા પેલો ઘોડો ખંજવાળતો હતો ને, જો ખંજવાળવું ખંજવાળે શું કરવા છો, એ વખત હું આમ આમ કરતો હતો. હા, જયારે જુઓ ત્યારે આમ આમ કરે આમ આમ કરે આમ આમ કરે, ખબર નથી પડતી શું થતું હોય એ તમને ના ખબર પડે, અહીં બેસે ખબર પડે કે આટલામાં એક પણ માણસ આમ આમ કશું કરે ને એટલે તરત એમ થાય કે આ શું ચાલે છે. અર્જુન એવું કશું નથી કર્યું, ઊંચું નીચું ઠંડી બે સ્વેટર બે સ્વેટર પહેલેથી પહેરી જ રાખવા, એટલે પછી અધવચ્ચે ટાળવા એને શાલ ઓળવી પડે, ના કરવું પડે. આપણને એક પહેલો એક દાડો જાણે માફ કે ખબર નહીં કે કેટલી ઠંડી લાગશે,
પછી બીજા દાડે ખબર પડી ગઈ કે ભાઈ બહુ ઠંડી લાગે ત્યાં તો, અને વચ્ચે બેસી રહી ને પ્લાસ્ટિકની ખુરશી પર. એટલે હું તો બેસી જ નથી શકતી પ્લાસ્ટિકની ખુરશી પર, મને સખત ઠંડી લાગે છે. કાંથી આસન લઈ આવવાનું, શાલ નાખવાનું, પંજીએ કરવું જ કરવાનું, ધાબળો લઈ આવવાનો, પછી પાછો લઈ જવાનો રાતે ઉડવા, દિવસે મૂકી રાખવાનો, એમાં શું, એ કરી લેવાનું જે કરવું હોય તે. પછી બેઠા પછી જરાક આમ ખેંચું ને આમ ખેંચું ને આ બધામાં નહીં પડવાનું, ભલે આપણને એમ લાગે કે આપણે સાંભળીએ છીએ પણ એ કોમ્યુનિકેશનમાં ફેર પડી જાય. એટલે કોઈ પ્રકારનું એના વ્યક્તિત્વમાં કશું જ વિક્ષેપ કરનારું નથી. અને અર્જુન સાંભળે છે ત્યારે પછી નારાયણને ના બોલવાનું મન કેવી રીતે થાય. ભૂય કથય તૃપ્તિ શૃણવતો નાસ્તિ નિમૃતમ, અમૃતનું શ્રવણ કરી રહેલા મને તૃપ્તિ થતી નથી. હા, એવી સરસ વસ્તુ છે. અહીં કહે છે કે જનાર્દન શબ્દ પહેલા પહેલી લીટીમાં છે છેલ્લો, તો જનાર્દન પણ અર્ધ તે ગતિ કર્મણ અર્ધ ધાતુ છે, એનું જનાર્દન રૂપ બન્યું છે. તો ટીકાકારો કહે છે અર્ધધાતુ ગતિના અર્થમાં છે અને અર્ધધાતુ યાચના કે માગવું એવા અર્થમાં પણ છે. તો ભાષ્ય વાંચીએ, ચાલો આપણે પછી વાત કરીએ છીએ. વિસ્તરેણ આત્મન યોગમ યોગૈશ્વર્ય શક્તિ વિશેષમ વિભૂતિ ચ વિસ્તરમ ધ્યેય પદાર્થાનામ હે જનાર્દન અર્ધતે હે ગતિકર્મણો રૂપમ. હે ભગવાન, વિસ્તારપૂર્વક આપના યોગ અને વિભૂતિ કહો. યોગ એટલે ઐશ્વર્ય શક્તિ વિશેષ અને વિભૂતિ એટલે વિસ્તાર. ધ્યેય પદાર્થાનામ વિસ્તાર એટલે આપના રંગરૂપનો વિસ્તાર, એવું મારે નથી જાણવું, એ જ પણ મારે માટે ધ્યેય છે. આપની જે વિભૂતિઓ છે મારે માટે ધ્યેય છે. એટલે આપની વિભૂતિઓનો વિસ્તાર હું જયારે પૂછું છું ત્યારે ખરેખર હું મારે માટે ધ્યાન યોગ્ય શું છે એનો વિસ્તાર પૂછું છું, એ મને કહો. ભગવાન માટે સંબોધન વાપરે છે જનાર્દન. એ ભાષ્યકાર મહારાજ કહે છે અર્ધ તે હે અર્ધ ધાતુ છે ગતિકર્મણ રૂપમ, અર્ધ ધાતુનું આ રૂપ છે, ગમન જેનું કર્મ છે. તો ટીકાકાર કહે છે, લખ્યું છે અરે વાહ, અર્ધ ધાતુના બે અર્થ છે, ગમન અને યાચના. એટલે ભાષ્યકાર મહારાજે નથી લખ્યું પણ ભાષ્યકાર મહારાજે અર્થ બે આપ્યા છે. એટલે ભાષ્યકાર બે અર્થ આપે છે એટલે બે ક્યાંથી આવી ગયા. એટલે પછી આ ટીપ્પણકાર કહે છે અર્ધ ધાતુના બે અર્થ થાય છે, એક ગમન એટલે ગતિ કરવી અને બીજું યાચના કરવી કે માંગવું. અહીં પહેલા ગમન અર્થ સ્વીકારીને ભાષ્યકાર મહારાજ અર્થ આપે છે અને પછી અથવા કહીને યાચના અર્થ સ્વીકારીને ભાષ્યકાર મહારાજ અર્થ આપે છે. તો ભાષ્ય આગળ વાંચીએ. અસુરાણામ દેવ પ્રતિપક્ષભૂતાનામ જનાનામ નરકાદી ગમયતૃત્વાત જનાર્દન અભ્યુદય નિશ્રેયસ પુરુષાર્થ પ્રયોજનમ સર્વૈઃ જનૈઃ યાચ્યતે ઇતિ વા. આ ટીકાકાર ટિપ્પણ કરે અથવા કહું તેમાં અથવા તો નથી આમાં, પણ છેલ્લું જે વા આવ્યું ને એ અથવા છે. તો જનાનામ અસુરાણામ દેવ પ્રતિપક્ષ ભૂતાનામ જનાનામ દેવતાઓના વિરોધી એવા જે અસુરો છે એ અસુરોને
અચ્છા, અસુરોને એટલે કે દેવતાઓના પ્રતિપક્ષી મનુષ્યોને. તો દેવતાઓના જે વિરોધી હોય એવા લોકોને નરકમાં મોકલી આપે છે માટેને જનાર્દન કહે છે. ગતિ કરાવે છે ને કે દેવતાઓના વિરોધી જે હોય એમને નરકમાં મોકલી આપે છે માટે એમનું નામ જનાર્દન છે. અને અથવા બીજું, અભ્યુદય નિશ્રેયસ પુરુષાર્થ પ્રયોજનમ સર્વહી જનહિ યાચ્યતે ઇતિવા જનાર્દનઃ. તો લોકો અભ્યુદય એટલે કે ભૌતિક સુખ પ્રેયઃ, નિશ્રેયસ એટલે આત્યંતિક સુખ મોક્ષ, આ બંનેની યાચના ભગવાન પાસે કરે છે. ભુક્તિ મુક્તિ, મને ભુક્તિ પણ આપો ને મુક્તિ પણ આપો, આવી યાચના કરે છે. એટલા માટે ભગવાનને જનાર્દન કહેવામાં આવે છે. હે જનાર્દન, દેવજ શત્રુજનાના અસુરાના પ્રાણવિયોગ નરકાદિ ગમે તૃત્વા તથા ચશ્મ શત્રુજનાના. તો અસુરોને નરકમાં મોકલવાનું અત્યારે શું અર્જુનને શું છે? એટલે કે છે અસ્મ શત્રુજનાના રાગદ્વેષાદિના. અમારા શત્રુઓ તો રાગદ્વેષ છે, આપ તો દેવતાઓના શત્રુઓનો નાશ કરનારા છો ને, પેલા રાક્ષસોનો અસુરોનો. અમારા શત્રુઓ જે રાગદ્વેષ છે એમનો આપ નાશ કરો. નાશનાય ધ્યેય વિભૂતિ કથનમ તવ નામ અનુરૂપત્વાદ યોગ્ય આશય. અને નિશ્ચય સભ્યોદય મને આપો એ માટે પણ જનાર્દન કહ્યું. હવે આગળ કહેશે ભાષ્યકાર મહારાજ, ભૂયઃ પૂર્વમ ઉક્તમ અપિ કથય તૃપ્તિઃ પરિતોષઃ યસ્માત નાસ્તિ મે મમ શૃણવતઃ ત્વન્મુખ નિસૃત વાક્યામૃતમ. પહેલા તમે કહ્યું છે, મને યાદ છે, પૂર્વ ઉક્તમ અપિ આગળ કહ્યું છે, તો પણ ફરીથી કથય ફરીથી કહો. કેમ? હિ એટલે યસ્માત, કારણ કે તૃપ્તિ એટલે પરિતોષ. જો તૃપ્તિ હિ, તૃપ્તિ એટલે પરિતોષ, હિ એટલે યસ્માત, કારણ કે મને મે મમ મને શૃણવત, હું જે સાંભળી રહેલો છું. શૃણવત વર્તમાન કૃદંત છે, એટલે હું જે સાંભળી રહ્યો છું, પેલું પહેલા સાંભળેલું એવું નહીં, હું સાંભળી રહ્યો છું, આ તો હું સાંભળી ચૂક્યો છું, આ તો મને આવડે છે. વિભૂત યોગ આવે દસમો અધ્યાય છોડાય, મારે કે સાંભળવું નથી. હા, લોકોને આવું હોય દસમા અગિયારમાં અધ્યાયમાં શું હોય, તો જરા બારમાં આવે તેરમાં આવે ત્યારે કહેજો, બાકી દસ અગિયાર તો સમજ્યા. તો એવું નથી, અર્જુન તો બધું સાંભળે છે. લોકોને આવું જબરો, ઘણા લોકો તો મંત્રો મને પૂછે, મંડપનો કયો મંત્ર ચાલે છે, આ મંત્ર આવે ત્યારે કહેજો, મારે આવું છે એવું. જો કે કહેનાર એવી વ્યક્તિ હતી કે એ રોજ આવી શકે એમ નહોતા, એટલે એમને એમ કે ચાલો હું ગમે તેમ કરીને પણ આ માતા આવી શકે. પણ આવું બધું એટલે આ શ્રોતાઓ પ્રેફરન્સ કરતા હોય છે કે આમાં કંઈ નથી, આ સાંભળવું છે. પણ જ્યારે આપણા શિક્ષક છે અને ભણાવે છે, તેમને ભાન નહીં હોય તો શું ભણાવવા જેવું છે? કઈ કયો વિષય છે અને કઈ શિબિર માટે પહેલો પ્રશ્ન કઈ જગ્યાએ છે, બીજો પ્રશ્ન કયો પુસ્તક છે, કયો વક્તા છે, પણ પ્રશ્નથી પૂછતા હોય. લોકો તો ગમે ત્યાં જતા રહેશે, જગ્યા કઈ છે બસ. એટલા માટે ઘણા બધા વક્તાઓ દર વખત આવી સરસ સરસ જગ્યાએ શિબિર રાખે, જેથી કરીને બધા જાય જોવા માટે ને આવું તેવું. દેટ ઇઝ ફાઇન, આપણને કઈ તકલીફ નથી. પણ આપણું ચિંતન આ પ્રકારનું હોય કે અમુક જગ્યા છે માટે જવું, અમુક ચોપડી છે માટે જવું, તો વક્તા જો ઉત્તમ હશે, ચોપડી ગમે તે ના હોય, એમ જે કહેવું એ જ કહે છે કે ચોપડી ફેર નથી કરવાની અને જગ્યાએ ફેર નથી કરવાની. સ્વામીજી મહારાજ કહે છે, બહુ માછલા ગંગામાં નાહીશ બધા મોક્ષ થઈ જાય છે. એટલે ગંગામાં નાહશે ને મોક્ષ થઈ જશે એવું થોડું છે કે ઋષિકેશમાં જઈને ભણીશું તો મોક્ષ થશે, અહીં શું કરીએ અત્યારે. એટલે આ બધી વસ્તુઓ તો કલ્પનાઓ જ હોય છે, પણ અસર કરી શકે, પ્રભાવ પાડી શકે સ્થાનો. પણ પ્રભાવ પાડે છે માટે જવું એક વાત છે, પણ નવી જગ્યા છે એટલે જોવાને ફરવા જવું બીજી વાત છે. તો શૃણવત, અર્જુન તો નિરંતર સાંભળી રહ્યો છે, એટલે વક્તામાં જયારે શ્રદ્ધા છે ત્યારે વક્તા જે એક જમાનામાં હું કહેતી હતી
કે સ્વામીજી ફિલ્મ ની વાર્તા કેમ તમે સાંભળો. કારણ કે વેન હી સેઝ હી નોઝ વોટ હી ઇઝ સેઈંગ. વેદાંતના શિક્ષક જયારે કશું કહેતા હશે તેમને ભાન હશે જ કે શું કહેશે અને કોની સામે કહેશે, તો એમાં કંઈક હશે માટે જ કહેતા હશે, બાકી ના જ કહેતા. એ ફિલ્મ જોવા જાય તો આપણે જવાય, એમાં શું જાય છે ને, થિયેટરમાં જવાય કે ના જવાય, તો એક વસ્તુ મારા જ જાય છે, જવાય. આપણાથી શંકરાચાર્યની ફિલ્મ જોવા ગયા હમણાં, પૂજ્ય મોટા સ્વામીજી મહારાજ આવી હતી તો ગયા, આપણાથી જવાય. એટલે આપણે એમાં નક્કી કર્યું કે અમુક ચોપડી તો બહુ ભણ્યા, તત્વબોધમાં શું ભણવાનું. એવું અમે તો હવે પીએચડી ના આવી ગયા, તત્વબોધ તો જુનિયર કેજીનો છે, તો અમે કીધું તત્વબોધ ના ભણ્યું. નારાયણ શણગત ગુરુજી જે ભણાવે છે મારા હિતનો છે, કારણ કે પુસ્તક નથી ભણાવતું, ગુરુજી ભણાવે છે, અને એટલા માટે મારે જે જરૂર ન હોય એ કહેવાના છે. તો શણગત હું સતત સાંભળી રહ્યો છું. અમૃતમ શણગત, ખરો સરસ પ્રયોગ છે, અમૃતમ શણગત. કયું ત્વન મુખ નિસ્તૃત વાક્ય અમૃતમ, આપના મુખથી નીકળતું વાક્યરૂપી અમૃત હું પી રહ્યો છું. એટલે સુખદેવજી મહારાજે કથા શરૂ કરી પરીક્ષિતજી માટે, ત્યારે દેવતાઓ સ્વર્ગના અમૃતના કુંભ લઈને આવી ગયા, અને હમણાં સુખદેવજી મહારાજને કહ્યું કે લો આ અમૃતનો કળશ તમે લો સ્વર્ગના, અને કથાનો એ તો કારણ કે પરીક્ષિત મરવાનો હતો સાત દાડામાં, એટલે પરીક્ષિતને મૃત્યુ આવવાનું છે સાત દિવસમાં, એને માટે કથા કરો છો તો એને સ્વર્ગનો અમૃત આપો એટલે મરશે નહીં, એનું કામ બની જશે, અને કથાનો અમૃત અમને આપો. સુખદેવજી મહારાજે અનધિકારી જાણીને એમને નથી આપ્યું કથામૃત. કેમ અનધિકારી? કારણ કે ખરીદવા આવ્યા છે કે અમે આ અમૃત આપીએ બદલામાં કેવું આપો. સાંભળવું છે તો આટલા લોકો બેઠા બેસી જાઓ પાછળથી, કોણ ના પાડે છે? પણ અમે વિશેષ અધિકારી છીએ, અમે અમૃત આપીએ છીએ બદલામાં અમને, એટલે અમને વીઆઈપી સીટ આપો પછી અમે સાંભળીએ. અનધિકારી જ કાઢી મૂકે અમને નહીં મળે. એટલે કથારૂપી અમૃત એ કાનથી પીવાની વસ્તુ છે. શુણવત અમૃતમ શુણવત મે નાસ્તિ તૃપ્તિ. અહીં કહે છે આ કહી ગયા છે, ફરીથી કહેવાનું શું કામ? તું કહે છે ફરી શું કામ એવી માગણી કરે છે? અર્જુન જનાર્દન શબ્દ એટલા માટે વાપરે છે કે યાચના કરે છે ને, અર્ધ ધાતુ યાચનાના અર્થમાં છે, તે ભગવાનના કથનની યાચના કરે છે. મારે જનાર્દન કહ્યું તૃપ્તિ અલમ પ્રત્યય ઈચ્છા વિચ્છિત નાસ્તી. તૃપ્તિ નથી થતી એટલે શું? તો આપણે ખાતા હોય ને, ખાતા ખાતા પછી એમને બહુ ખાતો, બસ પેટ ભરી ગયો, અલમ અલમ એટલે પર્યાપ્ત, પૂરતું છે, બહુ થયું. તો ખાતા ખાતા એવું થાય એટલે આપણે કંઈક હવે નથી ખાવું, તો અહીં તૃપ્તિ નથી થતી એટલે અલમ એવું મને જન્મતું નથી, અલમ એટલે બસ બહુ થયું. તો સાંભળીને એવું થતું નથી મને કે બહુ થયું, મને તૃપ્તિ થતી નથી. કેમ એવું છે? હી યસ્માત, કારણ કે શૃણવત એટલે શ્રવણે ન પીબત, હું શ્રવણ કરવા દ્વારા પીઉં છું, એવો જે પી રહેલો છું, પી રહેલો એટલે વર્તમાન કૃદંત, આઈ એમ ડ્રિંકિંગ એટલે પીવાનું ચાલુ છે ત્યારે. ત્વદ વાક્ય અમૃતમ અમૃતવત, આપણું જે વાક્ય અમૃત છે એ અમૃતની જેમ પદે પદે સ્વાદુ સ્વાદુ, એ ડગલે ને પગલે મીઠું મીઠું છે, અને એટલા માટે અમૃત પીતા પીતા મને સંતોષ થતો નથી. શ્રીમદ ભાગવતમાં કહ્યું સ્વાદુ સ્વાદુ પદે પદે, રામચરિત માનસમાં કહ્યું રામકથા જે સુનત ગાહી રસ વિશેષ જાનાતે નાહી. રામજીની કથા સાંભળતા જે ધરાઈ જાય છે ને, રામજીની કથાના રસની ખબર જ નથી પડતી. કથાનો રસ જો સમજ્યો હોત તો એ ધરાત જ નહીં, તો એ હંમેશા ભૂખ્યો ને ભૂખ્યો જ હોત. પણ આ તો કથા સાંભળી વો તો બહુત બાર સુન લી હમને, યે તો હમ પહેચાનતે ઇસકો જાનતે હૈ, તો એને ખરેખર એ કથામાં રસની સમજ જ નથી પડી. એટલે અર્જુન કહે છે કે આપનું વાક્યરૂપી અમૃત ડગલે ને પગલે અત્યંત સ્વાદિષ્ટ છે. અત્ર તદ વાક્યમ ઇતિ અનુક્તે હે અપહૃત્યે અતિશયોક્તિ રૂપક સંકરોયમ માધુર્ય અતિશય અનુભવે ઉત્કંઠા અતિશય વ્યનક્તિ. તો અત્યંત માધુર્ય એમાં છે એવું બતાવે છે.
અમૃતમ એવું શાથી કહ્યું છે તો ઘણી વાર વસ્તુ નિરસ હોય ને તો એ તૃપ્તિ થઈ જાય. રસ ના પડતો એટલે કે બસ બહુ છે હવે કાલ મળીશું. તો નિરસત્વ વસ્તુ નિરસ હોય માટે તૃપ્તિ થતી હોય એને દૂર કરવા માટે કહ્યું કે અમૃત છે નિરસ નથી. રસ અજ્ઞાન કદાચ અમૃત હતું મને ભાન ના પડતો એક અમૃત છે તો મને તૃપ્તિ થઈ જાય. મને કદર ના હોય નોંધ ના હોય રસ અજ્ઞાન પ્રયુક્ત તૃપ્તિ વ્યાવર્તનાય મેં રસજ્ઞસ્ય હું કહું છું હું રસને જાણનારો છું એવું કહ્યું. ક્યાં કહ્યું છે મેં રસજ્ઞસ્ય? હું રસને જાણનારો છું માટે મને તૃપ્તિ મામા એટલે મામાનો અર્થ એવો હશે કે હું જે રસનો જાણકાર છું એનો પછી આટલાથી સંતોષ થતો નથી. ઉદરે પૂર્ણે અમૃતે ચલમ બુદ્ધિ ભવતી પેટ ભરી ગયું હોય તો અમૃતને ના પાડી માત ઉદ્દતે શું કરીએ? એટલે ઉદરે પૂર્ણે પેટ ભરી ગયું હોય તો અમૃત પણ ના જોઈએ. એટલે અમૃતને મોઢાથી પીવાનું કેમ નથી કહ્યું? જો મોઢાથી પીને પેટમાં નાખે પેટ ભરી જાય પછી ના પીવાય વધારે એટલે શૃણવત કહ્યું. પીવત કહ્યું તો પેટ ભરી ગયું હોત. અમૃતમ શૃણવત એટલે આ કેવો સરસ આ બધા ટીક મહાત્મા અર્થ કરતા હોય છે કે શૃણવત એટલે અલમ બુદ્ધિ મારી થતી નથી. કેમ? કારણ કે આકાશ શ્રોત્ર છે ને એ આકાશથી બનેલું છે આકાશનું છે એટલે આકાશરૂપ જે શ્રોત્ર છે એ આકાશ તો ભરાય દે ને કોઈ દરો અનંત હોય એટલે આકાશરૂપ શ્રોત્ર છે કાન એ આપનું વાક્યામૃતને રેડતા રેડતા ભરાતા જ નથી અને પીધા જ કરે છે એટલે પછી વાંધો નથી અને મને તૃપ્તિ થતી નથી. શું અસંભવ તૃપ્તિ નાસ્તી મને તૃપ્તિ નથી વગેરે. આગળ 19મા શ્લોકમાં હવે અર્જુન નસીબદાર છે કે નારાયણ સામેજ છે રજ્જુએ કે અર્જુન જરા આમ ઈચ્છા દર્શાવે ને એટલે મહારાજ ધસમસ્તા તૂટી પડે છે. શ્રી ભગવાન વાચ અંતતે કથયિષ્યામિ દિવ્યાહ્યાત્મ વિભૂતયઃ પ્રાધાન્યતઃ કુરુ શ્રેષ્ઠ નાસ્ત્યંતો વિસ્તરસ્ય મે. ભગવાન કે ચોક્કસ મેં રાત જોઉં છું કોઈ ચેલો તો મળે આપણને. એ શ્રોતાનો પ્રશ્ન છે કે વક્તા નથી મળતા? પણ વક્તાનો વધારે ગંભીર પ્રશ્ન છે કે શ્રોતા નથી મળતા. એટલે અરસિકેશુ રસિક નિવેદનમ શિરસી માલિક માલિક. કોઈ કવિ કહે છે કે દેવી સરસ્વતી મારા નસીબમાં કે બ્રહ્માજીને કહેતો હશે કે મારા નસીબમાં શિરસી એટલે મારા મસ્તકમાં મારા કપાળમાં એવું ના લખીશ કે અરસિક લોકો સામે મારે રસિક. આ કેટલો બધો ખોખરો અવાજ છે, બહુ જ ખરાબ અવાજ છે આજે. પણ હું તમને શું કહી શકું એમ છું એટલે હું ચલાવી લઉં છું. અરસિક લોકો હોય જેને કદર જ ના હોય હું જે કહું છું એ નહીં એમને સામે કથા કરવાનું મારા નસીબમાં ના લખીશ. એટલે વક્તાનો વધારે ગંભીર પ્રશ્ન હોય છે કે શ્રોતાઓ રસિક મળે. અને વક્તા એટલે સ્પીકર હોય ને તો ગોખેલો આવ્યો હોય એની ચિંતા નથી. ગોખેલો હોય એને પણ જરૂર તો પડે કે સારા શ્રોતા મળે, પણ છતાં એ બારીને બારીને પ્રવચન કરી નાખે તો વાંધો નહીં. પણ જે ગોખેલું પ્રવચન ના કરતો હોય અને શ્રોતાઓના આવાહન ઉપર કરતો હોય શ્રોતાઓના પ્રતિભાવ રૂપે કરતો હોય એ વક્તાને પછી બધા તટસ્થ શ્રોતા મળી જાય. મોઢા પર એક લખે પડે નહીં ને જયારે જુઓ ત્યારે. આમ જે કેવું હોય તો કોઈ અસર ના જન્માવી શકો તમે. થોડી આંખો બંધ રાખે ને ખબર ના પડે કે જાગે છે કે ઊંઘે છે. અને પછી આપણે ઉભા રહીએ થોડીક વાર
એની દુનિયામાં એને કશી ચિંતા જ નહીં. એટલે શ્રોતા બને પણ કળા છે, હા, ઘણા પ્રોફેશનલ શ્રોતા હોય પાછા, એ મને ખબર છે. મેં એટલે સુધી જોયું છે, મારી માસી છે, આવું કહેવાય નહીં મારાથી. વડોદરામ જેટલી કથાઓ થઈ જશે ને એટલી મને સાંભળેલી, હસ્તે મોડે સાંભળે, એ પ્રસન્નતાથી જ સાંભળે, મોડું વસ્તુ જોઈએ, આંખ બંધ અને ઝોકું ખાય તો મોડું વસ્તુ. આ કુશળતા મેં જોઈ છે મારી મોટી માસીમાં. એટલે જો ટેવ સારી હોય તો હું મારી કામ લાગતી હોય છે, હસ્તે મોડે જ સાંભળે અને પછી આમાં મેં કર્યા કરે. આ કળા છે પાછી, જુદા પ્રકારની કળા છે. પણ સિન્સિયર શ્રોતા હોવું, વક્તાનું આવાહન કરીએ એવા શ્રોતા હોવું, એ બહુ જ મોટી સિદ્ધિ છે. હા, કારણ કે કથા દ્વારા નારાયણ પ્રવેશ કરવાનો છે અને ગુરુજીનો પ્રત્યય મારામાં જન્મવાનો છે. પ્રત્યય એટલે ગુરુજીના શબ્દો જ્ઞાન નથી, ગુરુજીને જે બ્રહ્મત્વ પોતાની ઓળખ છે ને, બ્રહ્મત્વ, એ બ્રહ્મત્વનું ટ્રાન્સપ્લાન્ટેશન, એ બ્રહ્મત્વને ત્યાંથી અહીં મોકલવાનું છે. અને એટલા માટે બધા શબ્દોની પાછળની વિવક્ષા, આ શબ્દો દ્વારા શું પહોંચાડવા, જાણે કે હું કેરી શબ્દ વાપરું તો તમને હું કેરી શબ્દથી કને માત્ર કે અને રને દીર્ઘ રી એવું પહોંચાડવા માંગુ છું. એવી સરસ કેરી ખાધી અમે, તમારા મનમાં આમ કે અને રી એવું જન્મે. અને તમે તો સમજ પડી ગઈ, સરસ સમજ પડી, શું સમજ પડી, કને માત્ર કે અને દીર્ઘ રહી. તો માથું કોટે શિક્ષકે હતે રહી, ક્યાં આ માથે પડ્યો, આટલું સમજ તો નથી કેરીમાં, હવે એમ તમે બ્રહ્મ વિદ્યાર્થી ભણાવો. એટલે કેરી શબ્દ વાપરીને તમે પેલી કેરીની મીઠાશ પહોંચાડવા માંગો છો. આપણી કઈ તોતાપુરી છે અને બીજી કઈ ક્યાં હાફૂસ છે, કેસર છે, પેલા તોતાપુરથી કશું ના થાય ને, હાફૂસથી કશું ના થાય. તો તોતાપુરથી બટાકો છે એવું કહેવા માંગીએ છીએ આપણે, આમાં કશું છે જ નહીં, આંદગી કેરી કહેવાતી હશે. અને હાફૂસ કે કેસરની વાત કરીએ તો સરસ સરસ મીઠી મીઠી કશીક વાત કરીએ છીએ, એ કે પ્રત્યયમાં ફેર જ ના પડે. તો શબ્દો તો માધ્યમો છે, લાઈક એન એરો માર્ક, જેમ ચાણકથી લખ્યું હોય કે ભાઈ ભીમપુરા આ બાજુ, પાટિયાના ચોટી જઈએ ચાલતું હશે, પાટિયું ભીમપુરા નથી, પાટિયું પછી આગળ ચાલવાનો, એને દિશા બતાવી છે, દિશામાં ચાલવાનો. તો ત્યાં પછી પછી આમ બતાવ્યું છે તો આમ ચાલવાનું, કે પાટિયા નહીં ચોટી જવાનું. એમ કેરી શબ્દ કીધો, કેરી શબ્દ નહીં વળગી જવાનું, દરિયા જયારે બ્રહ્મનું કોમ્યુનિકેશન કરે છે, બ્રહ્મ પહોંચાડતા એ બીઆરએ એચ એમ એ એવું નથી પહોંચાડતા, એવું નહીં, મ ને ચીરવાનો, બ્ર અને પછી હ અને પછી આમ, મ ને આમ અડધો, મ ને પછી હ ને એવું, હા આવડી ગયો આવડી ગયો એવું નથી કેવું એને. એટલે એ જે પ્રત્યય એનામાં પૂર્ણતાનો છે, પ્રત્યય, પ્રત્યય એટલે ઓળખ, કોગ્નિશન, એને પહોંચાડવાનો છે. અને એને માટે કેટલી બધી સંવાદિતા અને કેટલી બધી, કેટલું બધું પોલાણ, પોલાણ એટલે હું ચેનલ કહેવા માંગુ છું, કે એ રસ્તો, એ માર્ગ કેટલો શુદ્ધ મારે કરવો પડે. જેમ બારી ખોલું ને સૂર્યનો પ્રકાશ આવે તો બારીમાં જેટલું આટલું ખોલે છે, આટલો આટલું, જેટલું હું ખુલ્લું રાખીશ એવા ધસમસતો સૂર્યનો પ્રકાશ અંદર, જેવું ખોલો બહાર રાજીનો ભસતો, તમે બારી ખોલો અત્યારે જઈને બધી પાછળની, સૂર્ય રાત જુએ છે ક્યારે પૂરું થાય, 8:30 આવે, જલ્દી નાસ્તો કરીને આવે, હું જલ્દી મને ખોલે તો અંદર પહેંચી જાઉં, રાહ જુએ છે ને સૂર્ય, એમ આ ગુરુજીના શબ્દોની સાથેનો પ્રત્યય રાહ જુએ છે. મારા કાન દ્વારા મારા અંતઃકરણ પર ટકોરા મારે છે, ધમધમાવે છે, પછાડે છે, ખોલ મારા અંદર આવવું છે. હું શબ્દોને જ આવવા દઉં છું, પ્રત્યય નથી આવ, શબ્દોને ઘણી વાર તો ના આવવા દઉં,
પણ આવવા દો તો શબ્દોને જ આવવા દો છે, પ્રત્યયને નથી આવવા દેતો. શિક્ષણને શબ્દ નથી પહોંચાડવા, શબ્દ પેલું કોચલું છે, ચોકલેટનું રેપર છે, એરો માર્ક છે. શબ્દ મને બીજે ક્યાંક લઈ જવાનો છે, ક્યાં? શિક્ષકની જે સમજ છે હું બેસેલી ત્યાં, જે શાસ્ત્ર સમજ છે. અને એટલા માટે મારે મને ખોલી નાખવો અનિવાર્યપણે આવશ્યક છે. જેટલો હું ખુલ્લો એટલી ચેનલ, પેલી ચકલી આટલી ખોલે આટલું પાણી આવે, આટલી ખોલે આટલું, જેટલી ખોલી એટલું આવે ભાઈ પાણી, આખી ખોલી નાખો ધડ ધડ ધડ, આખો ઘર ભરાઈ જાય. આ ગુરુ શિષ્ય વચ્ચે થાય, અને અર્જુન અને શ્રી કૃષ્ણ વચ્ચે ઉભું થઈ શક્યું છે. હા, અત્યંત શ્રેષ્ઠ, અત્યંત ઉત્કૃષ્ટ ગુરુ શિષ્યનો સંવાદ છે અને કોમ્બિનેશન છે. સો શ્રુણવત, આપની કથા સાંભળતા મને કોઈ તૃપ્તિ થતી નથી. જેવું કહ્યું છે મારા તૂટી પડ્યા, હંત તે કથાઈશ્યામ. બસ તૈયાર જ છું, રાત જોઉં છું ને કે આજનું મારે આજ કરવું હતું, ને આટલા વર્ષ તાજભાઈ બંદગી એને માટે કરી હતી, વિહારશૈયા આસન માટે કરી હતી, અને મારી બેન પરનાવી આપી હતી એટલા માટે, તો મને સાળો કહીને મારું અપમાન કર, કાળીઓ પાળીઓ કે એટલા માટે કર્યું હતું. બધું સાંભળી લીધું મેં, અમસ્તા નથી સાંભળ્યું. એ લાલચે સાંભળેલું કે એક દાડો તારામાં આ જન્મ છે કે હું કંઈક બીજો છું, અને મારો લાભ આટલામાં પૂરો નથી થતો કે હું ભયબંધી કરું અને તારી જોડે ફરવાવું ને ખાવાવું. એટલા માટે કરેલી કે મારું જે સ્વરૂપ છે એના વિશે તમે કંઈક જન્મે પૂછા જિજ્ઞાસા તો પૂછે, ને વાહ હું કહું કે હું કોણ છું, ને માં પાસે જઈને લોકો કે માં આશીર્વાદ આપો કે છોકરો થાય, એમના માથે હાથ મૂકો તો માં આપતી હશે, પણ જઈને એના સ્વરૂપની પૃચ્છા કરતા હશે ત્યારે ખરેખર એ સ્વરૂપ પ્રાપ્ત થતું હશે ને. એટલે ગુરુનો પ્રત્યેક, ગુરુનો કોગ્નિશન, ગુરુની ઓળખ ત્યારે પ્રાપ્ત થાય જ્યારે હું મારી જાતને ખોલી આપું. નારાયણ રાજ એમને આ તકલીફ નારાયણને એવી જ હતી, આપણા જેવી જ, કે એ રાજોતા હતા કે આટલા વર્ષથી અર્જુન નર ને નારાયણ તો જોડે જ છે, ક્યારેક મારી સામો જોવે, ક્યારેક નરની ઈચ્છા થાય અર્જુનને કે મારે ઓળખવા છે આ કોણ છે, અને જેવું કયું પૂછ્યું અર્જુને નારાયણ તૂટી પડ્યા. હંત તે કથાઈશ્યામે, દિવ્યા હિ આત્મવિભૂતય, મારી દિવ્ય વિભૂતિઓ તને ચોક્કસ કહીશ, પ્રાધાન્યત મુખ્ય મુખ્ય કહીશ, હે કુરુશ્રેષ્ઠ, કારણ કે તું શ્રેષ્ઠ પુરુષ અધિકારી છે, અને એ તને કહીશ કારણ કે તું શ્રેષ્ઠ અધિકારી છે, પ્રાધાન્યત મુખ્ય મુખ્ય કહીશ, કારણ કે મારી વિભૂતિઓનો અંત જ નથી, વિસ્તાર એટલો બધો છે કે હું ગણાવ બેસો તો હું ના ગણાવી શકું, એટલે એમાંથી મુખ્ય મુખ્ય થોડી કહીશ. આપણો હેતુ તો પ્રત્યે જન્માવાનો છે ભાઈ, ચિત્ત ભગવાનમય બને તો બે પાંચ વિભૂતિઓ ચાલશે, 50 થી બંધ હોય તો 50 ચાલશે, 500 થાય તો 500 ચાલશે, ના થાય તો પછી માડી પાડીશું બીજું. એટલે અંતઃકરણ ભગવાનમય બને એને માટે વિભૂતિઓ છે કહેવામાં આવશે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં વાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.